योयम् यत्ते इन्द्रियगोचरं वस्तु तच्चिन्ता विषयत्वम् आपद्यते अयं तु आत्मा अनिन्द्रियगोचरत्वात् अचिन्त्यः। अव्यक्त अतः एव अव्यक्त होने कारणे अचिंत्य है अयम आत्मा अचिंत्य आत्मा अचिंत्य से अचिंत्य से अर्थात चिंतन नो विषय नहीं। आत्मा चिंतन नो विषय न बन सके मन नो विषय न बन सके आत्मा कोई विचार नहीं। जब आत्मा शब्द स्पर्श रूप रस गंध एवं कोई पदार्थ नहीं तब आत्मा कोई विचार बन नहीं। जो विचार हो तो मन में आपने विचार कर सकिए परंतु आत्मा कोई विचार पर न सके कारण के यदि इंद्रिय गोचर वस्तु अपने मन में कया पदार्थ ना विचार समझ सके ये पदार्थ नो इंद्रिय वड़े ज्ञान था समझे लो मन में खूब विचार आवे ये विचार ने अनुरूप कोई भी पदार्थ बाहर होवानो तो इंद्रिय दी जने दर्शन करे हो सांभळी हो स्पर्श करे हो इंद्रिय दी जने ज्ञान थयो एवो कोई पदार्थ नो मन में विचार आवी सके एथी आगे विचार ना आवी सके जेने क्यारे जोयुं नथी जेने क्यारे सांभळ्युं पण नथी एवो पदार्थ क्यारे पण आपणा चिंतन नो के विचार नो विषय न बनी सके। अने आत्मा ने कदी जोयो ज नथी सांभळ्यो पण नथी स्पर्श्यो पण नथी अंतेथी आत्मा क्यारे पण विचार नो विषय न बनी सके। अंतेथी मन में आपणे विचार करे के आत्मा नो विचार करूं के आत्मा नो चिंतन करूं ते पण शक्य नहीं कारण के विचार के चिंतन एनुं थई सके जेनुं इंद्रिय थी ज्ञान प्राप्त थाय। यदि इंद्रिय गोचरम वस्तु तत्चिंता विषय तुम आपद्यते इंद्रिय गोचर जो पदार्थ हो ये चिंता नो विषय चिंतन नो के मन मन नो विषय बनी सके। अयं तो आत्मा अनिंद्रिय गोचरत्वात् अचिंत्य है परंतु आत्मा अनिंद्रिय गोचरत्वात् इंद्रिय अगोचरत्वात् इंद्रिय में गोचर न होने कारण अचिंत्य है अंत भी अचिंत्य से चिंतन नो विषय नहीं अनुमान विषय नहीं आत्मा को अनुमान पर ना था इतना बड़ा आटली बड़ी आटला वाद विवाद चले तुम कह के आत्मा नहीं तो तुम्हें सिद्ध करोगे आत्मा से तो आत्मा नहीं आपने तो कोई साबित ही नहीं कि आत्मा से कहने के अनुमान तैयार था है जरा कहीं प्रत्यक्ष हो सामने है ना घर के अंदर आग छे कि नहीं जो आप कही सकिए जो ये धुमाड़ो निकलता है तो आग आपने देखाती नहीं पर धुमाड़ो देखाय छे ए पर अपने आग नो अनुमान कर सकते आग लगी तो जरे क्या तो कोई पदार्थ सिद्धे सिद्धो अपना ज्ञान नो विषय इंद्रिय नो विषय तेरे तो एम कोई जात नो विवाद न हो कि बधाए जुए थे अंत तो जे एम विवाद न हो जे बधा ने प्रत्यक्ष ज्ञान नो विषय अत्यार दिवस से के रात से विवाद नो विषय न हो कारण के बधा ने प्रत्यक्ष अथवा तो दिवस से माटे सूर्य होवो जोईए अत्यारे आपणे बैठा बैठा कही सकीए के बाहर सूर्य प्रकाश होवो जोईए कारण के आ रूम में हजू आवुं छुं एम सूर्य सीधे सीधे न देखातो तो पण ए अनुमान नो विषय बनी सके। पण अनुमान नो विषय क्यारे बने ज्यारे एने लगतुं कंई ज्ञान आपणने होय सूर्य प्रकाश है एना कार्य रूपे आ रूम में अजवाळू होय आ अजवाळू रूम में छे कार्य छे ते कारण आपणे अनुमान करी सके। कहते ने कि मेघ गर्जता हो चार बाजू बराबर आम आकाश घेराई गयु अपने विचार करे वरसाद पड़ो अनुमान करे वरसाद पड़ो जइए आ कारण से मेघ एना पे कार्य नु वरसाद अनुमान कर सके एक एवं नियम है। अथवा घनी बार ऋषिकेश जाइए गंगा में एकदम पानी जोर से आवा माँ गई काले कदाच एकदम पानी वधारे छे पानी वधी गयु त्रण पगड़िया सुधी आवी गयु आपणे अनुमान करी शकीए के उत्तर में वरसाद पड़े छे। आम कार्य पर कारण नुं अनुमान थाय के कारण पर कार्य नुं पण अनुमान थाय आपणे गया होय बद्रीनाथ अने खूब वरसाद पड़े आपणे खबर पड़े के ऋषिकेशमां पूर आव्युं होवुं जोईए एम आवुं कंईक होवुं जोईए तो कशाकनुं कारण आत्मा होय तो एना परथी के आत्मामांथी कशुं जन्म्युं होय कि आत्मा में कहीं थो तो अपने कल्पना करी सके एक अनुमान करिए कि आत्मा आवा हो आत्मा कशाक में जन्य हो आत्मा कशाक नु कार्य हो तो अनुमान नो विषय बनी सके विषय न बनी सके। कोई पण रीते आत्मा की साथ जोड़वा माटे कहीं अपने साधन नहीं इतना मोटे आटली बड़ी फिलॉसॉफी आ बदा आटला दर्शनों से माड़े के आटली बड़ी कल्पनाओ है आत्मा विषय कोई कहे कि आत्मा है ज नहीं
कोई के मात्र देह है आत्मा है, कोई के आत्मा क्षणिक है, कोई के आत्मा नित्य है, कोई के आत्मा अनित्य है, आटल बोलू क्या? येयम प्रेते विचिकित्ता मनुष्य अस्तित्व के नायम अस्ति विषय के। जब निचिकेता पूछे यमराज ने कि मानस मृत्यु का है, फिर हमेशा आ बदा संशय आ बदा विवाद थता हुए थे। कोई कहे कि आत्मा रहो, आ मानस मरी गयो तो आत्मा रहो, तो कहे नहीं नहीं एनी साथे आत्मा पण गयो। आत्मा प्रत्यक्ष कोई जो नहीं भस्मीभूत देह से पुनरागमनम कुता बधुं फाड़ीने फेंकी दे फगावी दे। कोणे तो स्वर्ग ने, कोणे तो नरक ने, कोणे तो पितृलोक ने, कोणे जोया छे? आ देह माथी निकळ्या पछी कोई माणस रह्यो के ना रह्यो शेनो अहींया तमे श्राद्ध करो राखे ने ब्राह्मण ने खवड़ाई दो खवड़ाव छे एनो विरोध रह्यो। हूँ आ नास्तिक माणस ने विरोध आनो के केम कोई आपणो खाई गयो, हूँ पेट भरे तो मारो बीजाने केम खवड़ाव्यो आने केम दान आप्यो, આ તો બધા ધતિંગ કરે છે વગેરે વગેરે। એટલે એમ કરીને આ બધી વસ્તુ ડિસ્ક્રિટ કરી નાખ્યા। આપણે એને શું કહીએ, શ્રાદ્ધ કરવાનું કરવું કે ના જોઈએ? સ્વામી શ્રાદ્ધ કરવું જોઈએ કે નહીં? કરવું જોઈએ, શા પ્રતિભાવે શાસ્ત્ર કહે છે એ પણ। પછી 12 દિવસ જીવાત મને આ દેહમાંથી શું નીકળ્યા પછી 12 દિવસે પિતૃલોકમાં જાય છે એવું કહે છે, આપણે કે જોવા જાય છે અને 12 દિવસમાં આટલા આટલી વસ્તુમાંથી પસાર થાય છે તો માની લઈએ આપણે। એટલે 13મા દિવસે પછી 13મું જયારે 12મું થયું એટલે કામ પતી ગયું, ઇતિહાસ આપે પછી 13મા દિવસે પણ એનું શ્રાદ્ધ થાય પછી 13મું જે છે એ પિતૃલોકમાં આવી ગયા, એનો પિતૃની ગણના થઈ જાય। આવું તો કહે છે એટલે આપણે તો માની લઈએ, સ્વીકારે લઈએ અને પછી હું કરીએ, પણ આપણે કંઈ જોવા ગયા છે? એટલે આટલું બધું આપણે કર્મ કર્યું, આપણા બ્રાહ્મણને ખવડાવે પીવડાવે દક્ષિણ આપે એવું એનું એનું કંઈ પરિણામ આવશે કે શું ખબર પડે? એટલે પછી આપણે કહ્યું હોય કે કંઈક પરિણામ તો આવવું જોઈએ, કંઈક સારું કર્મ કરો તો કંઈક સારું પરિણામ આવવું જોઈએ, પણ એનો તરત જ જન્મ થઈ ગયો છે તો કઈ એને બદલે તને મળે છે? ટૂંકમાં આ લોકોને તો દલીલ માટે સામે દલીલ જોઈએ તો જ એ લોકો તો જ માણસો સમજી શકે ને, અને તો કશું કરવાની છે કંઈ તૈયાર ના થાય। આ બીજા કોઈ તો સાંભળે જ નહીં આ માણસો, તો તમે એમને એ કરો એ કન્વિન્સ થાય એવી દલીલ કરી શકો, આ તો એની પાસે ઉત્તર ન રહે સારો કન્વિન્સ તો ના થાય માને તો નહીં, તો બીજો ઉત્તર ના હોય એની પાસે તો પછી પછી ગમે તેમ કરીને કરે, એટલે અમે નહીં કરવા માટે કારણ નથી એટલા માટે। આ બધી વસ્તુઓ જે છે પ્રત્યક્ષ નથી અને તેથી એની માટે આટલી બધી ચિંતા છે, પણ આત્મા એ ચિંતનનો વિષય નહીં, કારણ કે પ્રત્યક્ષ નથી, એનું અનુમાન પણ ના થઈ શકે એ છે કે નહીં એવું ના કહેવાય, અને કેવો છે એવું માફ કરવા માટે આપણી પાસે કોઈ સાધન નથી। ભગવાનની આત્મા અચિંત છે। यदि इंद्रिय गोचर वस्तु तत् चिंता विषय तुम आपत लगे, इंद्रिय गोचर जो वस्तु हो फिर चिंता विषय बन सके। अयं तो आत्मा अनिंद्रिय गोचरत्वात् अचिंत्य है, परंतु आत्मा इंद्रिय गोचर न होने कारण अचिंत्य है। ओके पची आ गया है घर अंदर जाते तुम दलील होते घनी बार मैं बे प्रकार अनुमान तुम्हें क्या ने એક કાર્ય પરથી કારણ નું અનુમાન થાય, કારણ પરથી કાર્ય નું અનુમાન થાય, એક ક્રિયા પ્રકારનું પણ અનુમાન છે, તો એક બહુ આનંદ આવે એવી વસ્તુ છે। આપણે તો સ્વીકારીએ કે આપણે આંખો આવે ઇન્દ્રિયો છે, ચક્ષુર ઇન્દ્રિય છે, કર્ણ ઇન્દ્રિય છે, આ બધી ઇન્દ્રિયો છે, આપણે એમાં કોઈ શંકા પડતી નથી કે આપણી આંખ છે કે નહીં કે કાન છે કે નહીં, એટલે આપણે કહીએ સૂક્ષ્મ આંખ હોવી જોઈએ, આંખ જોઈ શકે તેનો થાય તો કે એને પાછળ સૂક્ષ્મ આંખ હોવી જોઈએ, આ કાન સાંભળી શકે મારે સૂક્ષ્મ કાન હોવા જોઈએ, બસ એને માટે સાબિતી જુઓ। એવા લોકો દુનિયામાં છે જે સાબિતી વગર કશું સ્વીકારે છે, એને તાર્કિકો કહેવાય, નૈયા એવા તાર્કિક કહેવામાં આવે, એ લોકોને એની સાબિતી શું કે આપણા કાન છે કર્ણેન્દ્રિય છે શું ખાતરી, તો એક જ ખાતરી કારણ કે સંભળાય છે, જો જો કંઈક વસ્તુ ન હોય તો આપણે સાંભળી શકીએ ન હોત, શબ્દ સંભળાય છે, જ્યારે જ્યારે સાંભળવાની ક્રિયા થાય છે જ્યારે જ્યારે ક્રિયા થાય ત્યારે ક્રિયા સિદ્ધ કરવા માટે કોઈનું કોઈ સાધનનું કરણ હોવું જોઈએ। જેમ લાકડું છેદાય છે આપણે જોતા ના હોય ને ખાલી લાકડું છેદાય છે એટલું જોઈએ તો આપણે અનુમાન કરી શકીએ કે છેદવા માટે કોઈ કુહાડી હોવી જોઈએ, ઈશ્વર લાકડું છેદાય નહીં, કોઈ પણ ક્રિયા સિદ્ધ કરવા માટે કોઈ કરણ કે સાધન હોવું જોઈએ। તે જ રીતે આ સાંભળવાની ક્રિયા થઈ રહી છે એ ત્યારે શક્ય બને જ્યારે એ ક્રિયા સિદ્ધ કરવા માટેનું યોગ્ય સાધન હોય, અને તેથી આપણા કાન હોવા જોઈએ સૂક્ષ્મ કાન, આ નહીં આને માટે એ લોકો ચિંતા નહીં કરતા, આ તો દેહ શું દેહ છે, ઘણા લોકોને આ હોવા છતાં સાંભળી શકતા નથી,
इन और देह जो कहा शिवाने की वस्तु होनी चाहिए यही बात करी थी आपने सूक्ष्म जो करण से छे कि नहीं तो जो होवा जोईए कारण के श्रवण क्रिया थाय छे एटला माटे तो क्रिया न थाय क्रिया कयो पण थाय तो क्रिया ने सिद्ध करने कोई कारण होवु जोईए अने ए रीते लोको आ क्रिया प्रकार अनुमान करे तो चालो आत्मा कशा नु कार्य नहीं आत्मा कशा नु कारण नहीं तो बीजी कोई आत्मा नु अनुमान थी सके नहीं एटला माटे भगवान ने कहे अतः एव अविकार्यः यथा क्षीरं लघि आसञ्चनादिना विकारे न तथा अयमात्मा निरवयवत्वाच्च अविक्रियः नहि निरवयवम् किञ्चित् विक्रियात्मकं दृष्टम् अविक्रियत्वात् अविकार्योऽयमात्मा उच्यते अतः एव अविकार्यः क्योंकि आत्मा चिंत्य से चिंतन विषय नहीं क्यों जे अविकार्य है सब प्रकार विकार आत्मा स्वतंत्र जो विकार था आत्मा कारण हो एक कार्य में परिणाम जो कहीं प्रकार विकार था है, तो आप अनुमान कर सकिए आत्मा क्यों जे अविकार्य है शंकराचार्य समझा वैसे अविकार्य वस्तु अपने ज्ञान नहीं अपने बदा विकारी पदार्थों ज्ञान अपने जे पदार्थ नु ज्ञान बदा क्यों जे विकारी है सतत एम स्वरूप में कहीं के प्रकार परिवर्तन थे करत हो विरुद्ध न दृष्टांत शंकराचार्य आप यथा क्षीरम दधि आतंकना विना दध्यातंकन एट के मेलवण क्षीर एट के दूध दूध में जरा अपने मेलवण मेड़े दही ने मेलवीए तो विकारी ए दूध शू थी जाए दही थी जाए न तथा अयम आत्मा विकारी कहवा तो विकारी कोने कहवा कि विकार कोने कहवा ये दृष्टांत समझावे કે દૂધમાં જયારે આપણે દહી મેળવીએ ત્યારે દૂધમાં વિકાર થાય અને દૂધનું દહી બની જાય એવું કશું મેળવીએ તો આત્મામાં કઈ વિકાર થાય તો કે નહીં આ આવી રીતે પણ આત્મામાં કોઈ પ્રકારનો વિકાર થઈ શકતો નથી અને તેથી આત્મા કેવો છે અવિકાર છે પછી બીજું પણ એક અનુમાન આપે છે ભાષ્યકાર નિરવયવત્વાચ અવિક્રિય આત્મા કેવો છે નિરવયવ એનું કોઈ અવયવ નથી એનું કોઈ આકાર નથી આત્માનો કોઈ આકાર નથી અવયવ નથી કોઈ પ્રકારની વિશિષ્ટતા નથી જો આપણો અવયવ હોય કે આકાર હોય તો કોઈ ને કોઈ પ્રકારનો ફેરફાર થાય નહીં નિરવયવમ કિંચિત વિક્રિયાત્મકમ દ્રષ્ટમ આકાશ કેવું છે નિરવયવ કહેવાય બીજા બધાને અવયવ હોય છે આકાશ કેવું છે નિરવયવ કોઈ પ્રકાર અવયવ નથી आकाश में कोई प्रकार विकार थत नहीं आकाश जैसे जीवन देव ज रहे तो आकाश जो निरवय पदार्थ से द्रव्य से इमें जम कोई प्रकार विकार थत नहीं तो आत्मा पर निरवय होने कारण विकार नहीं घड़ो क्यों से सवयव घना अवयव ऊपर माथू है नीचे पेट है घना ने बता अवयव अवयव हो कोई ना कोई प्रकार विकार थे करे घड़ा ने एमने मूकी रखे तो पांच दस वर्ष तूटी जाए नहीं पड़ता है एना घसाई जाए रंग उड़ी जाए बुसाए क्या क्या एना अवयव से जो वस्तु अवयव हो कोई प्रकार आकार हो घाट हो कोई गुण हो कोई रंग हो रूप हो कशुक न कशुक हो तो रंग हो तो उड़ी जाए तो रूप हो तो फेरवा तैयार करवा रूप क्या जीव से सतत परिवर्तन तैयार करवा આમ જ્યાં કોઈ રૂપ રંગ વિશેષ વિકાર આકાર અવયવ કઈ પણ હોય ત્યાં હંમેશા વિકાર થવાની શક્યતા છે આત્માઓ કઈ ન હોવાના કારણે આત્મા કેવો છે અવિકાર્ય અવિકારી છે અવિક્રિયત્વાદ અવિકાર્યોયમ આત્મા ઉચ્યતે તેથી આત્મા અવિકાર નિરવય હોવાના કારણે આત્મા અવિકાર્ય છે અને ભગવાનને અવિકારી હોવાને કારણે અવિકાર્ય રહેશે એક નીલકંઠ નામના એક ટીકાકાર છે એ આ શ્લોકને જયારે જુદી રીતે સમજાવે છે એ પણ અવ્યક્ત અચિંત્ય અવિકાર્ય ત્રણ છે ને આત્મા માટે ત્રણ લક્ષણો ભગવાન કહે તો કે જે અવ્યક્ત શંકરાચાર્ય મારે સમજાવ્યું કે વ્યક્ત તેને કહેવાય જે ઇન્દ્રિયનો વિષય બની શકે છે આત્મા કેવો છે
अव्यक्त है। એવી કઈ વસ્તુ છે જે ઇન્દ્રિય નો વિષય બની શકે કે આપણે ઇન્દ્રિયો વડે જોઈ શકીએ? કોને જોઈએ? જે સ્થૂળ હોય એને જોઈ શકીએ. આ ઇન્દ્રિયોના પદાર્થ કેવા છે? સ્થૂળ હોય. આ સ્થૂળ દેહ જે છે એ ઇન્દ્રિયોનો વિષય છે. આપણો સ્થૂળ દેહ જે છે એને આપણે જોઈ શકીએ, સાંભળી શકીએ, સ્પર્શી શકીએ. અને તેથી ભગવાન જેને કહે છે કે આત્મા અવ્યક્ત છે એનો અર્થ એ થયો કે આત્મા સ્થૂળ નથી. જો સ્થૂળ પદાર્થ હોત તો ઇન્દ્રિયોનો વિષય બની શક્યો હોત. આત્મા અવ્યક્ત છે, ઇન્દ્રિયનો વિષય નથી. એનો અર્થ એ થયો કે આત્મા સ્થૂળ નથી. એટલે સ્થૂળ દેહ આત્મા નથી. આત્મા સ્થૂળ દેહ જો આત્મા હોત તો પછી એ તો ઇન્દ્રિયનો વિષય એને અવ્યક્ત ન કહી શકાત. ભગવાન જયારે કહે આત્મા અવ્યક્ત છે તેમ કહેવા માંગે આત્મા સ્થૂળ દેહ આત્મા નથી. પછી આગળ કહે છે અચિંત્ય આત્મા ચિંતા યોગ્ય નથી. આત્માનું અનુમાન ન થઈ શકે. આગળ કહ્યું ને કે આ ચક્ષુ જે છે એ છે સૂક્ષ્મ છે. આપણા આપણું ચક્ષુ છે, આપણું મન છે, એ બધા કેવા છે? સૂક્ષ્મ શરીરના અંશ છે. આ મન છે કે નહીં એ પણ કોણે જોયું છે? કોઈ મનને જોયું છે? કોઈ સૂક્ષ્મ આપણા શરીરને જોયું છે? નહીં જોયું. અને છતાં પણ આપણે અનુમાન કરી શકીએ કે હોવું જોઈએ. જેમ કહ્યું ને કે આ સાંભળવાની ક્રિયા થઈ રહી છે માટે સાંભળવાનું કોઈ કારણ હોવું જોઈએ. અને તે જ રીતે આ વિચારવાની ક્રિયા થઈ રહી છે અને તેથી વિચારનું કોઈ કારણ હોવું જોઈએ. અને એ સિવાય પણ આ કાન ત્યારે સાંભળી શકે જ્યારે મન એ કાનની પાછળ હોય ત્યારે. આપણે પણ જોઈએ છે કે શબ્દ પણ હોય અને કાન પણ હોય અને જો મન એની પાછળ ન હોય તો સાંભળી શકતા નથી. એટલે સાંભળવા માટે કાન ઉપરાંત મન પણ હોવું જોઈએ. આ સાંભળવાની ક્રિયા થાય છે એ જ બતાવે છે કે કર્ણેન્દ્રિય પણ હોવી જોઈએ અને એની પાછળ મન પણ હોવું જોઈએ. એટલે જે ક્રિયાઓ આપણે વ્યવહારમાં થાય છે એ પરથી આપણે સૂક્ષ્મ શરીરનું અનુમાન કરીએ છીએ. સૂક્ષ્મ શરીર આપણે જોયું નથી. જો કે આપણે વેદાંતિ લોકોને માટે અનુમાનનો વિષય, કારણ કે શાસ્ત્ર કહે છે કે સૂક્ષ્મ શરીર છે એટલે આપણે તો આનંદ સ્વીકારે છે. પણ જે લોકો આ વેદનો આવો સ્વીકાર ન કરતા હોય, જે લોકો પોતાની બુદ્ધિનો સ્વીકાર કરતા હોય, એ અમારી બુદ્ધિમાં જેથી એ વસ્તુ સમજાય એ અમે સ્વીકારીએ. તમારું શાસ્ત્ર કહે તો અમે ના સ્વીકારીએ. એવા લોકો પણ સ્વીકારે છે કે મન છે, ત્યાં લાગણીનો અનુભવ થાય છે, જ્યાં જગતના વિષયોનું અજ્ઞાન થાય છે. એવું કંઈક કારણ, એવું કંઈક સાધન હોવું જોઈએ એમના મન. પણ આ રીતે લિંગ શરીર કે સૂક્ષ્મ શરીર એ પ્રત્યક્ષનો વિષય નથી, એ શાનો વિષય છે? અનુમાનનો વિષય છે. આ સ્થૂળ દેહ જે છે એ પ્રત્યક્ષનો વિષય છે, ઇન્દ્રિય ગોચર છે. પણ આપણું જે સૂક્ષ્મ શરીર છે, અંતઃકરણ મન, પછી બુદ્ધિ, પછી ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિયો, કર્મ ઇન્દ્રિયો, આ બધાથી બનેલું પંચ પ્રાણ, પંચ જ્ઞાન ઇન્દ્રિયાણી, પંચ કર્મેન્દ્રિયાણી, ઇન્દ્રિયમ મનઃ, બુદ્ધિ મનઃ, આમ 17 તત્વોનું મનનું સૂક્ષ્મ શરીર છે. એમાં એકે તત્વ આપણે દેખાય નહીં, અર્થાત એમાં એકે પણ ઇન્દ્રિય ગોચર નથી. છતાં પણ એ અનુમાનનો વિષય છે. અને તેથી આ સૂક્ષ્મ શરીર જે છે એ ચિંતનનો કે અનુમાનનો વિષય છે. આત્મા કેવો છે? અચિંત્ય. એનો અર્થ એ થયો કે આત્મા સૂક્ષ્મ શરીર નથી. પછી ભગવાન કહે છે અવિકાર્ય. એક ત્રીજું છે કારણ શરીર. એ કારણ શરીર છે એ ઉત્તેજ આપણે કહીએ, કારણ કે એનું કોઈ ને કોઈ પ્રકારનું કાર્ય જયારે હોય ત્યારે. આમ કાર્ય પરથી આપણે કારણ નક્કી કરતા હોઈએ છીએ. પરંતુ એ કારણ શરીર છે જેને કારણે આ સ્થૂળ ને સૂક્ષ્મ દેહ છે. તત્વબોધમાં જ આવેલું શરીર જ દ્વયસ્ય કારણમ. આ સ્થૂળ દેહ અને સૂક્ષ્મ દેહ માટેનું જે કારણ છે એને કહે છે કારણ શરીર. કારણ શરીરમાં શું છે? અવિદ્યા છે અને અનેક પ્રકારના કર્મ ફળના સંસ્કારો છે. એને કારણે અનેક પ્રકારની ઈચ્છાઓનો મનમાં ઉદ્ભવ થાય છે. આપણા મનમાં જે જાત જાતના વિચારો સતત જન્મ્યા કરતા હોય છે એનું શું કારણ હશે? કે આપણા મનમાં અમુક અમુક વિચાર આવતો હશે એનું શું કારણ હશે? કશું કારણ હોવું જોઈએ ને. સ્વામી આજ તો બહુ સરસ મને વિચાર આવે બધા, એવું કહી જાય આપણે એવા ખરાબ વિચારો આવે. આપણે કંઈ સારા ખરાબ ગમે તેવા કામના નકામા જે મનમાં વિચારો ઉદ્ભવ થયા જ કરે છે એનું કશું કારણ હશે કે નહીં? હોય મારા મનમાં જાત જાતના વિચારો ઉદ્ભવ થાય, તમારા મનમાં વળી બીજા હોય, ત્રીજાને મનમાં ત્રીજા હોય, આમ જે અનેક પ્રકારના વિચારો મનમાં ઉદ્ભવે છે એનું કારણ હોવું જોઈએ કે નહીં? કશે કારણ વગર તો ના જ ઉદ્ભવે ને. એનું શું કારણ? એનું જે કારણ એનું નામ જ કારણ શરીર. જેને લઈને મનમાં વિચારો ઉદ્ભવે છે
लेना अनुप्राण इच्छाओं जन्म से, कोई सारी इच्छाओं जन्म है, कोई विचित्र इच्छाओं जन्म जात जात उठाए, कारण के दरेक ना कारण से बंधारण जुदा जुदा प्रकार है, जेने कारण आ सूक्ष्म देह है, जेने कारण आ स्थूल देह है, जेने कारण विचारों जन्म थाय से, जेने कारण इच्छाओं जन्म थाय से, आ बधु जेने कारण थाय से नाम कारण शरीर। ये तो कोई जोयुं नथी, ये तो सूक्ष्म पण नथी अने स्थूल पण नथी, कारण के सूक्ष्म पण कारण छे, तेथी एने कहे कारण शरीर। पण ए कारण शरीर केवुं छे? विकारी छे, कारण के एना विकार रूपे आ सूक्ष्म अने स्थूल अथवा सतत એ કારણ શરીર જે છે એના સંસ્કારો બધા છે સતત એમાં પણ પરિવર્તન થયા કરતો હોય છે। આમ કારણ શરીર કેવું છે? વિકારી, એના વિકાર રૂપે સૂક્ષ્મ અને સ્થૂળ દેહ ઉત્પન્ન થયેલા છે। અંતેથી ભગવાન જે આત્મા કેવું છે? અવિકાર્ય હે, વિકારી નથી। અંતેથી એ કારણ શરીર નથી, આત્મા કેવો છે? સ્થૂળ નથી, સૂક્ષ્મ નથી, કારણ પણ નથી। અંતેથી કેવો? ઉચ્યતે। પણ આત્મા આ રીતે વર્ણન થાય, નેતિ નેતિ નેતિ। તો ભગવાન અહીંયા એ પ્રક્રિયા આવી, અવ્યક્ત અચિંત્ય, એટલે કે નહીં અવિકાર્ય ન વિકાર્ય, આત્મને સ્થૂળ શરીર નહીં, આત્મ સ્થૂળ નથી, સૂક્ષ્મ નથી, કારણ શરીર નથી। ત્યારે કોણ છે? એ સર્વનો સાક્ષી છે। તસ્માત એવું વિદિત કરીને આ રીતે આત્માને જાણીને, ક્યાં તો આત્મા કોઈ ઇન્દ્રિયનો વિષય નથી, મનનો વિષય નથી, અને આત્મા આવે સાવ એવો નથી, આ રીતે આત્માને જાણવું જોઈએ। એનો તો બીજી રીતે કહીએ તો આત્મા શું શરીર નથી, સૂક્ષ્મ શરીર નથી, કારણ શરીર નથી, એ સર્વને પ્રકાશિત કરનાર સર્વનો સાક્ષી એ આત્મા છે। તો પછી ભગવાને શોકનો કોઈ કારણ નથી, કેમ નથી ક્યાં ચાલો? तस्मात् एवं यथोक्त प्रकारेण एनमात्मानं विदित्वा त्वं नानुशोचितुमर्हसि, हन्ताहं एता मयैते हन्यन्ते इति। તસ્માદ એટલે આવું હોવાને કારણે, કારણ કે આત્મા અવ્યક્ત છે, અચિંત્ય છે, અવિકાર્ય છે, સ્થૂળ સૂક્ષ્મ અને કારણ દેહથી વ્યતિરિક્ત છે, એટલા માટે કે સ્થૂળ શરીર હોત ને તો શોક કરતો હોત, સમજી શકાય? આત્મા સૂક્ષ્મ દેહ હોય તો શોક કરતો હોત તો પણ સ્વીકારે લે, આત્મા કારણ દેહ છે અને શોક કરે છે તો પણ સ્વીકાર જ, પણ આત્મા સ્થૂળ પણ નથી, સૂક્ષ્મ પણ નથી અને કારણ પણ નથી, તસ્માત તેથી, એટલા માટે એવમ એનમ એવમ વિદિત્વા, તસ્માત એવમ એવમ એટલે યથોક્ત પ્રકારેણ, આગળ જે ચર્ચા કરવામાં આવી એ રીતે કે સ્થૂળ સૂક્ષ્મ કારણ શરીર રહિત છે, કે આત્મા ઇન્દ્રિય ગોચર નથી, મનની પણ ગોચર નથી, સાવયવ નથી, એ રીતે જાણીને એનમ આત્માનો વિદિત્વા ત્વમ ન અનુશોચિત મનસી, હે અર્જુન તારે શોક કરવો યોગ્ય નથી। એ શોક માટે સ્થૂળ શરીર કારણ હોય છે, અર્જુનનો શોક કોને કારણે છે? એક નાશ થશે, મૃત્યુ થશે, કોનું મૃત્યુ થાય? સ્થૂળ શરીરનું, આત્મા સ્થૂળ શરીર નથી, એટલે જન્મ મૃત્યુ જો શોક થતો હોય તો શોક થવાનું કારણ નથી। નાના મોટું જ્યાં દુઃખ કેટલું પડે, દુઃખ ક્યાં પડે છે? સૂક્ષ્મ શરીરમાં, આત્મા કેવો છે? સૂક્ષ્મ શરીર ન હોવાને કારણે એ સુખ દુઃખ પણ નથી શકે, માડે પણ હે અર્જુન તારે શોક કરવાનો, એને એમ કે ભાઈ આ બધા મરી જશે તો હું મારું શું થશે અને હું મરી જશે તો એમનું શું થશે, એવો શોક કરવાનું કોઈ કારણ, કારણ કે આત્મામાં શોક ના હોય, શોક ક્યાં હોય છે? મનમાં હોય છે, આત્મા તો મનનો પણ અવભાસ છે, સાક્ષી છે। તસ્માત એવમ વિદિત્વા એનમ આત્માનમ, આત્માને આ રીતે જાણે છે, તું જેમ જાણે છે તે રીતે નહીં, તું કેમ જાણે છે? હું અર્જુન છું અર્થાત આત્મા શું કહે છે? સૂક્ષ્મ છે તું તો આત્મા કહે છે, એવું નહીં હું સુખી છું દુઃખી છું, એનો થઈ થયો તો સૂક્ષ્મ શરીરને આત્મા કહે, હું અર્જુન છું સૂક્ષ્મ શરીરને આત્મા કહ્યો, હું દુઃખી છું સુખી છું સૂક્ષ્મ શરીરને આત્મા કહ્યો, આમ શું સૂક્ષ્મ શરીરને આત્મા કહેતા હોવાને કારણે આ શોકનો પ્રસંગ છે। પરંતુ આવું તારે જ્યાં જાણે ત્યારે નૈનમ ચિંતન શોક પણ એને સ્પર્શી ના શકે, જેમ શત્રુ ન સ્પર્શી શકે તેમ સુખ દુઃખ કોઈ વસ્તુને સ્પર્શી ના શકે, અને એવમ વિશ્વા આ રીતે જાણીને, ભલે આત્મા ન જોઈ શકાતો હોય, ભલે આત્મા ઇન્દ્રિયથી ન જાણી શકાતો હોય, ભલે મનથી ન વિચારાઈ શકાતો હોય,
भले नो कोई आकार के न हो तो ज्ञान था विदित्व केम कहवा आ रीते आत्मा जाने अर्थात आत्मा जाने सकाय करो जाने की प्रक्रिया सामान्य विषयों जेवी नहीं सामान्य पदार्थ जेवी नहीं आत्मा ने इंद्रिय न जाने सकाय मन थी आत्मा विषयकरण न थी सके आत्मा ने केव जा आ सर्व ना प्रकाश साक्षी एम जाए आत्मा जाने सकाय जरूर जाने तरह जो कि आत्मा कोई प्रकार विशेष नहीं अवयव नहीं आकार विकार कहीं पर नहीं सब मुक्त है सर्व मर्यादा से मुक्त है आत्मा जेने कोई प्रकार नहीं मर्यादा कोई प्रकार दुख के शोक पची न सके आत्मा ने एम जाने सुख करव उचित नहीं अर्जुन शोक करे हंताहम एषां मये हन्यन्ते इति अहो बत महत्पापं कर्तुं व्यवस्थिता वयं यद्राज्य सुखलोभेन हन्तुं स्वजन मुद्यताः क्या अर्जुन स्पष्टवादी कहते अहो बत अरे रे क्या दुख नो विषय महत्पापं कर्तुं अहम वयं व्यवस्थिताः आ महान पाप करवा माटे मैं तैयार थई गया छे तेने माटे राज्य सुखलोभेन राज्य सुखना लोभ ने कारण अमरा स्वजनों आ नाश करवा जो महान पाप करवा अमे तैयार थी गया अमे स्वजनों नाश कर तैयार था ते तो मैं तैयार तरह सामर्थ्य हो तरह अमे स्वजनों नाश करवा जो महान पाप करवा तैयार थी गया है अर्जुन तू एम मैं स्वजनों नाश कर सके कह रही ने हंताहम मैं ये शाम हूँ आ बधा हंता छू हनन करता छू मया ऐसे हन्यंते अरे रे मारा वड़े आ बदा मराई जैसे मारा वड़े आ बदा मृत्यु जैसे अमन घातक बने नहीं कारण छो खर्ट ने गिल ना हंते न हन्यते एक आत्मा हंतो पड़ नहीं हना तो पड़ना चाहिए इस जाने में कारण के ऑब्जेक्ट से अचिंत्य से अभी का ये भगवान के इनका विचार ना विस्तार अंत अर्जुन शोक करो को तरद शोकम आत्मविद जम आ आत्मा नो ज्ञान हो तो आत्मा नो कोई बंधु पण नथी मित्र पण नथी पुत्र पण नथी पिता पण नथी कई नथी मतलब ये कौन मरवानू छे अंदर शोक मने क्या रहता है मारा पुत्र मृत्यु तो मने शोक था जो मने पुत्र हो तो बंधु नो मृत्यु थाय त्यारे मने शोक था जो बंधु हो तो आत्मा ने पुत्र पण नथी मित्र पण नथी बंधु पण नथी दादा नथी काई नथी अंते जी ये कहे छे के बंधु वियोगम शोकम माँ कार्ती अवधा बंधु वगैरह ना योग कारण शोक जन्म की कल्पना करे अत्याहित करे कभी थयू नहीं कहीं वियोग पहला जाट शोक मग्न थी गो शोक माँ कार्ती शोक करे ज्यादा सुधार कशुज ना करे युद्ध बराबर ना करे क्षत्रियो कार्य युद्ध है ये कर शोक तो ना चले शोक हो तो अपना विचार धनुष वगैरह सरती पड़े ना हाथ में शोक माँ कार्ती हम भगवान तत्वदृष्टि अर्जुन आप अत्यार्थ शोको कया एम आत्म अनात्म विवेक आत्मा तत्व निरूपण करूँ कितनी वार करूँ एक नहीं कई वस्तु घना श्लोकों में कही छता पर एम लगे कि अर्जुन हजी समझो नहीं कहीं स्वीकार तैयार नहीं हजी कन्विंस नहीं तो कई मानो नहीं भगवान कहते कि तू आ स्वीकार कि न स्वीकार कोई मानो तू शू स्वीकार जे मन कह હું કહું છું તને સ્વીકાર તો કશો જ વાંધો નહીં શું શું સ્વીકારે છે બસ આ એક સરળ પ્રશ્ન છે લોકો જયારે એમ કહે કે હું તો તરત તમે શું સ્વીકારો છો કોઈ પણ રીતે શોક કરવાના મને કારણ નથી તું કંઈક પણ સ્વીકારતો હોય આત્મા જે તારો જે ખ્યાલ હોય મને કે અને તો પણ શોક કરવાનું કારણ નથી એમ ભગવાન કહે એટલે ભગવાન હવે આ તત્વજ્ઞાનની દ્રષ્ટિએ કહ્યું કે આત્મા માટે શોક કરવાનું કોઈ કારણ નથી હવે મૂળ દ્રષ્ટિનો આશય તું લે એટલે વેદાંત નિશાન બધા મૂળ જ કહેવાય આ દ્રષ્ટિ એટલે કહે છે પ્રાકૃત જેને દ્રષ્ટિ પ્રાકૃત સામાન્ય માણસો જે બરોબર વિચાર કરતા નથી એ નાસ્તિક લોકો શાસ્ત્રના પ્રામાણ્યનો સ્વીકાર કરતા એવા બધા લોકોની દ્રષ્ટિ એવું સાંભળી લાવ્યો હતો અને એને એવું તો સ્વીકારતો હોય એટલે જલ્દી જલ્દી આમાં એટલે આપણે વિશ્વાસ ઉત્પન્ન ના થાય અને બીજા લોકો કદાચ એવી રીતે આપણે કહેતા હોય કે આપણે બરોબર લાગી જાય આ વાત બરોબર છે કૃષ્ણમૂર્તિ કહે છે બરોબર છે ફલાણા કહે છે બરોબર છે રજનીશના જેવું તો કોઈ માણસ આર્ગ્યુમેન્ટ કરનારો છે જ એટલે સારા શ્રેષ્ઠ એટલે આવા મૂર્ખ માણસો માટે આ બધા સારા છે કંઈ નથી પરંતુ
આવી તો એના મનમાં એ વિચાર એવા દ્રઢ થઈ ગયા કે આટલો અનુભવ તો એ ખસે જ ને બધા, એના કઈ ફેર ના પડે એની માન્યતા. એટલે જો તારી માન્યતા કઈ ફેર પડ્યો ના હોય થી તારા એવા ને વિચારો તું જાળવી રાખતો, તો પણ તું જે પ્રકારનો વિચાર કરતો હોય એ વિચાર ને સ્વીકારીને પણ સુખ માટે કોઈ કારણ નથી. એટલે ભગવાન હવે બીજી પ્રાકૃત જન બીજા વેદાંતિ સિવાયના લોકોની દ્રષ્ટિ છે એનો સ્વીકાર કરીને કહે છે કે તું એમ માનતો હોય તો પણ આત્મા વડે શોક કરવાની જરૂર નથી. એ પોલીસ માત્ર ઊંડા છે. એની પહેલા કહે છે શંકરાચાર્ય શ્લોકની પહેલા, આત્મનઃ અનિત્યત્વમ અભ્યુપગમ્ય ઇદમુચ્યતે. આત્મન અનિત્ય ને આ શ્લોક જ ખબર ના પડે આપણને. એક વાર એક બાજુ કહે છે ઓબ્જેક્ટ તો એમ ચિંતો એમ, પછી કહે છે નિત્ય જાતમ નિત્યમ મન્ય સેવા અમૃતમ. એકદમ ભગવાન આવું કેમ કહે છે? એકવાર ભગવાન પોતે જ કોઈ આત્માનો જન્મ નથી મૃત્યુ નથી અને કહે છે કે ભલે તો એમ માનતો કે આત્માનો જન્મ મૃત્યુ થાય છે એથી બંધ બેસતો નથી. એટલે શંકરાચાર્ય વચ્ચેની કડી એ બોલે છે કે ભગવાન હવે જે શ્લોક કહે છે એ એવી માન એવો સ્વીકાર કરે છે. તારો બહુ કકડાટ કરો તો તું કહે છે સ્વીકાર લઈ જાય, માનતો જ ના હોય તો આપણે કે ચાલો ભાઈ તું કે છે સ્વીકાર લે તો બસ એમ ભગવાન છે આ સત્ય અસત્ય તું એમ કહેતો હોય તો પણ બસ એમ કરે સ્વીકારી લે છે. એટલે કહે છે આત્મન અનિત્યત્વમ અભ્યુપગમ્ય, આત્મા અનિત્ય છે એવું સ્વીકાર લઈને પણ એ તો મુખ્ય છે. હવે પછીના જે શ્લોકો છે એમાં આત્મા અનિત્ય છે એવો ભગવાન સ્વીકાર કરી લે છે. જાણે કે અર્જુન એ પ્રકારનું કહેતો હોય તો એના મોહ પરથી અર્જુન મોહના ભાવ પરથી ભગવાને લાગ્યું હોય કે આત્માની નિત્યતાની એને સમજ પડતી નથી કે સ્વીકારતો નથી, તો ચાલો તું આત્માને નિત્ય માનતો હોય એ સ્વીકાર કરું છું બસ. અને તો પણ એ રીતે ભગવાન પછીના ત્રણ શ્લોકો કહે છે. છવ્વીસમાં શ્લોકમાં કહે છે અથ ચૈનમ નિત્ય જાતમ નિત્યમ વા મન્યતે મૃતમ તથાપિ ત્વં મહાબાહો નૈવં શોચિતુમ અર્હસે. અથ ચ એટલે માની લઈએ આમ શું સ્વીકારતો આમ કહેતો હોય તો પણ એનમ નિત્ય જાતમ નિત્યમ વા મન્યસે મૃતમ. એનમ આત્માનમ નિત્ય જાતમ મન્યસે, તું એમ માનતો હોય કે આત્માનો સતત જન્મ ત્યાગ કરે છે. નિત્યમ મૃતમ વા મન્યસે, તો એમ માનતો હોય કે આત્માનો સતત એનો આત્માનું વારંવાર મૃત્યુ થાય છે, આત્માનો જન્મ થાય છે અને મૃત્યુ થાય છે એમ તું માનતો હોય તથાપિ તો પણ મહાબાહો નૈવમ શોચતુ અર્હસે, તો પણ મહાબાહુ આ રીતે શોક કરવો યોગ્ય નથી. એમ કહે છે કે આત્મા જન્મ થાય તો હા, મૃત્યુ થાય તો હા, તો પણ શોક કરવાની જરૂર નથી. મૃત્યુ થાય તો થાય છે, મૃત્યુ શું કરવાના થાય, મૃત્યુ થાય છે તો થાય છે, આપણે કહેવાના શું હતા, પણ શોક કેમ કરવાનો? એમ કહેતો હોય આ રડે છે બપોર થી કેમ કે સૂર્યનો અસ્ત થઈ જશે, તો અસ્ત થવાનો છે તો થવાનો જ છે, શોકનું શું કારણ છે? એના જીવનની જે હકીકત છે સત્ય છે એનો સ્વીકાર કરવો જ પડે ને. અંતે બી તું એમ માનતો કે આત્માનો સતત જન્મ થયા કરે સતત મૃત્યુ થયા કરે છે તો પણ એને મને શોકનું કારણ નથી. અસત્ય ઇતિ અભ્યુપગમાર્થ એનમ પ્રકૃતમ આત્માનમ નિત્ય જાતમ લોક પ્રસિદ્ધ્યા પ્રતિ અનેક શરીરોત્પત્તિમ જાતઃ જાતઃ ઇતિ વા મન્યતે તથા પ્રતિ તદ્વિનાશમ નિત્યં વા મન્યસે મૃતમ મૃતઃ મૃતઃ ઇતિ. અથ ચ ઇતિ અભ્યુપગમાસ, અભ્યુપગમ એટલે કે સ્વીકાર લેવો. ચાલો અર્જુન તું કહે છે પક્ષને સ્વીકાર લઈએ તો પણ એનમ એટલે કે પ્રકૃતમ આત્માનમ, જે આત્માનું પ્રત્યે ચર્ચા થઈ રહી છે
प्रस्तुत जो विषय है ये आत्मा जिनाव नित्य है सर्वगत है स्थान हूँ अचल है सनातन है अव्यक्त है अचिंत्य क्या आयु ये आत्मा नित्य जातम आत्मबोधन कर तो क्या तुम्हें मान लो गया नित्य जातम सदा आत्मा जन्म खाए थे ये कहते थे क्यों जो बने लोक प्रसिद्ध लोगों से माने थे किंतु मानते हो तो लोग माने थे ना कि प्रति अनेक शरीरोत्पत्ति जम जम शरीर ने उत्पत्ति सहायत करे सदत शरीर ने उत्पत्ति सहायता करे लोगों के कि आत्मा जन्म से हो जन्म से हो जन्म से हो जात है जात है अब बे वर वापरे एट बधी भी गया जन्म था एम कह जहाँ जहाँ पर शरीर ने उत्पत्ति थी चाहे सामान्य मानस मान ले कि आत्मा ने उत्पत्ति थी अनेक शरीरोत्पत्ति प्रति आ शरीर की उत्पत्ति ने कारण शरीर उत्पत्ति ने आधार जेम सामान्य मानस मान्यता हो आत्मा की उत्पत्ति थी आत्मा जन्म थो मन्यते से मन्यते एम जितु मानते हो तथा तद विनाशम प्रति अंते रीते शरीर जरे नाश थाय तर एने इन कारण नित्यम वा मन्य से मृतम तो मान्य तो हो कि आत्मा वही बस वारंवार मृत्यु किंतु मान्य तो है तो हम नित्य जातम ये असचैनम नित्य जातम अनित्य जात शब्द जो है ये समास नित्य अन जात वह शब्द न बनलो यानी त्रण रीते समझ सका है नित्यम जातम नित्यम जातम नित्य जातम नित्य मतलब नियमेन जातम तो हमें जेनो जन्म थवानो जैसे नित्य जातम मतलब नियमेन जातम अर्थात जेने जेनो नियम थी कि जरूर जन्म थवानो थे तो जे आप एक चारवाग लोग होता चारवाग एट आ देहात्मवादी लोग एम के आ देह ज आत्मा है ये आगे कहीं आत्मा है नहीं देह एवं आत्मा सचस्त्र एक देह जैसे आत्मा जन्म थो ज्यां सुधी देह है त्यां सुधी आत्मा टकी रहे पे एम कहे कि देह नो क्षण क्षण जन्म थवाय क्षण क्षण देह बदलाया करे छता पर आत्मा चालू चालू है कारण कि यू एक देह चालू रहे प्रतिक्षण बदलाता हुआ छता पर यू एक देह चालू रहे ये आत्मा चालू रहे ये आत्मा मृत्यु थाय जरूर जन्म थाय जरूर मृत्यु थाय चारवाक लोग दृष्टिबिंदु है એ જ આપણે કહેતા આત્મા કહ્યું છે નિત્ય જાત છે નિયમ એને જાત જરૂર એનું મૃત્યુ થાય છે જરૂર એનો જન્મ થાય છે અથવા એમ કે નિત્યમ નિત્યમ જાત એટલે નિત્ય એટલે સર્વદા હંમેશા આત્માનો જન્મ થાય છે એક બૌદ્ધ લોકો છે એ લોકો એમ માને કે આત્મા ક્ષણિક છે પ્રત્યેક ક્ષણે નવા નવા આત્માનો જન્મ થઈ રહ્યો છે એમ માને છે લોકો કારણ કે એ લોકો બુદ્ધિના આત્મા માને છે અને બુદ્ધિમાં પ્રત્યેક ક્ષણે પરિવર્તન થઈ રહેવાને કારણે આ બૌદ્ધ લોકો એમ માને છે કે આત્મા કેવો છે ક્ષણિક છે નિત્ય જાતમ એટલે સર્વદા જાતમ સતત આત્માનો જન્મ થયા કરે છે ક્ષણે ક્ષણે એટલે બુદ્ધ ભગવાને કહ્યું સર્વમ ક્ષણિકમ ક્ષણિકમ આત્મા પણ કેવો છે ક્ષણિક છે અર્થાત ક્ષણે ક્ષણે જન્મ થાય ક્ષણે ક્ષણે મૃત્યુ થાય પહેલાના આત્માનું મૃત્યુ થયું એ જ ક્ષણે બીજા આત્માનો જન્મ થાય આ આત્માનું મૃત્યુ થયું એ ક્ષણે ત્રીજા આત્માનો જન્મ થાય એમ સતત આત્મા જન્મ મૃત્યુની આ પ્રક્રિયામાંથી પસાર થાય ક્ષણિક છે તો નિત્ય જાતમ નિત્યસ્યાસુ જાત હૈ આ નિત્ય પણ છે અને જન્મ પણ થાય છે એવા ક્રિયા લોકો છે જેને તાર્કિક કે ન્યાયિક લોકો કહેવાય એ લોકો છે આત્મા નિત્ય છે પેલા ચારવાક લોકો શું કહે છે આત્મા નિત્ય નથી અને જન્મ પણ થાય છે મૃત્યુ પણ અનિત્ય છે આ બૌદ્ધ લોકો શું કહે છે આત્મા ક્ષણિક છે સતત એનો જન્મ મૃત્યુ થયા છે પણ એ પણ અનિત્ય કહે છે જ્યારે નૈયાયિક લોકો કહે છે કે આત્મા નિત્ય છે એક જ આત્મા પણ છતાં એનો જન્મ પણ થાય છે અને મૃત્યુ થાય છે અરે નિત્ય વસ્તુનો જન્મ મૃત્યુ કેવો થાય તો થાય તો જન્મ કોને કહે છે કે પૂર્વ દેહ જે છે એને છોડીને આત્મા જ્યારે આ નવા દેહમાં આવે ત્યારે આત્માનો જન્મ થયો કહેવાય એવો જન્મ એનો સ્વીકારે અને આ દેહમાંથી દૂર થઈને બીજા દેહમાં જતા રહે ત્યારે આત્માનું મૃત્યુ થયું કહેવાય એટલે નૈયાયિક લોકો એમ માને છે કે આત્મા નિત્ય છે અને છતાં પણ જન્મ પણ છે અને મૃત્યુ પણ છે ગૌણ આત્મા જો આત્મા નિત્ય ના હોત તો પછી જગતની કોઈ વ્યવસ્થા સમજાવી ના શકાય મેં ભૂતકાળમાં કર્મ કર્યું હોય ગયા જન્મમાં અને આ જ આત્મા જતો રહ્યો હતો નવો જ આત્મા જન્મ્યો હોય તો અત્યારે જાત જાતના મારે પાપ પુણ્ય ભોગવવા પડતા હોય એ કોને કારણે કોઈક બીજાએ કર્યું હોય મારે ભોગવવું પડે એવું થઈ ગયું
अनुजे पराक्रम कर लिया भगवान बड़े भाई बजे जो आत्मा नित्य ना हो जीवात्मा नित्य ना हो એનું મૃત્યુ થઈ જતો હોત ને જન્મ ના થતો હોત તો આ જન્મ જે બધું એને કર્યું એ શું થયું વ્યર્થ ગયું સત્કર્મ કર્યું હોય તો પણ વ્યર્થ ગયું દુષ્કર્મ કર્યું હોય તો પણ છૂટી ગયો અને તો પછી જગતનો કોઈ ન્યાય રહે ને એની વ્યવસ્થા રહે નહીં મારે જગતમાં ન્યાય છે કોઈ જગ્યાએ અવ્યવસ્થા નથી દરેક પણ કારણ હોય તેનું કાર્ય હોવું જોઈએ જ્યારે પણ કાર્ય હોય એનું કોઈ કારણ હોવું જોઈએ અત્યારે આ જન્મ થયો એ કાર્ય છે માટે એનું કોઈ કારણ ભૂતકાળમાં હોવું જોઈએ અને તેથી એકનો એક જ આત્મા જોયા દેહમાં જન્મ લીધા કરતો હોય છે અને પોતાના પુણ્ય પાપનો ફળ ભોગવતો હોય એમ વળી ભાઈ નવા પુણ્ય પાપ કરે એમ કહીને યાત્રા ચાલુ રહેવી તો મૈયા એ લોકો માને છે કે આત્મા અનેક છે એક દેહમાંથી નીકળી અને બીજામાં આવ્યો બીજામાંથી નીકળી આપણે એવું નથી કહેતા આ તો સુષ્ટુ થઈને એ તો આત્મા કહે છે આપણો આત્મા સર્વગત છે સર્વવ્યાપી છે એનું જન્મ મૃત્યુ નહીં જન્મ અને મૃત્યુ કોણ થાય છે સુદેહનું અને એ સૂક્ષ્મ દેહ છે એ સુદેહમાં આવે ત્યારે સુદેહ જે ચેતન વન ચેતન વન તો બને આપણે એને કહેવાય જન્મ થાય પણ આપણી દ્રષ્ટિએ આત્મ જન્મ પણ જતા નહીં એક વાર એમ કહે છે કે આત્મ નિત્ય હોય જતા જન્મ અને મૃત્યુ ના થાય છે એટલે નિત્ય ચાસુ જાત છે નિત્ય જાતમ એમ ભગવાને કહ્યું ત્યાં ત્રણ પક્ષ આવી ગયા અંદર તો અમને એક પક્ષ બસ આટલા પક્ષો આમાં માનતો હોય તું કે તું ચાર વાક હોય એમ માનતો હોય કે આત્મા તો દેહ છે અને તેથી એનો જન્મ થયો અને મૃત્યુ થયું તું તારા બૌદ્ધનો ફોલોઅર હોય એમ કહેતો કે આત્મા ક્ષણિક છે અથવા તું તારકિક હોય એમ માનતો કે આત્મા નિત્ય છે અને જન્મ મૃત્યુ થયા કરે એવું માનતો હોય તો પણ શોક કરવાનું કારણ નથી જે છે તે છે એટલે એ ક્યાંથી આગળ તથાપિ તથા ભાવિની અપિ આત્મને त्वं महाबाहो नैवं सोचितुमर्हसि जन्मवतः जन्म नाशवतः नाशस्य इति एतौ अवश्यं भाविनौ इति तथापि अभी तो मान्यता धरावतो होय जे मान्यतानी पाछळ कोई विवेक नथी છતાંય પણ જેટલી તારામાં વિચાર કરવાની શક્તિ હોય કે બુદ્ધિ એ પ્રકારની માન્યતા તું ધરાવતો હોય ચાલો એ માન્યતા સ્વીકારી લઈએ અને તો પણ અર્થાત આત્મા વિશે કોઈ પણ એક માન્યતા ધરાવતા હોય તો પણ શોકનું કારણ એટલે પહેલાં રડતો બંધ થઈ જાય બંને તો વિચાર નથી કરી ના શકે ને એટલે શોક જ્યારે મનમાં કરતો હોય ત્યાં સુધી મને કોઈ સ્પષ્ટ રીતે વિચારી જ ના શકે એટલે કે તું જેમ વિચારતો મને કહે કે તારું શું તકલીફ છે તો કે નહીં આત્માનો સતત જન્મ થાય મૃત્યુ તો મને ચિંતા કરવાની જરૂર છે કારણ કે મહાબાહુ એમ કરીને ઉપહાસ કરે મહાબાહુ આમ જોયું તો બહુ મોટો યુદ્ધો છે પણ આ વિષયની અંદર સાચો છે એમ મહાબાહુ અથવા એમ કહે છે કે તું તો મહાબાહુ છે તું કામ ચિંતા કરે છે એને તો આત્મનું જ્ઞાન થવાનું છે એમ પછી તું શું કામ શોક કરે શોક છોડી દે તો જ્ઞાન થઈ જાય તથાપિ ત્વમ મહાબાહો નૈવમ શોષ્ટુમ આ રીતે શોક સૂર્ય કરે છે યોગી નથી કેમ જન્મવતઃ જન્મ નાશવતઃ નાશ જન્મવતઃ અર્થાત જન્મવું હા જન્મવું એ જેનો ધર્મ છે એનો જન્મ થવાનો જ છે હા નાશ જેનો ધર્મ એનો નાશ થવાનો જ છે અંતેથી એતૌ અવશ્યમ ભાવિનૌ આત્માનો ધર્મ હોય કે એનો જન્મ થયો તો જન્મ થવાનો છે આત્માનો ધર્મ હોય કે નાશ થવાનો છે તો નાશ થવાનો અર્થાત પોતાનો ધર્મનો કોઈ ત્યાગ નથી છે અગ્નિનો ધર્મ જે ઉષ્ણતા તે અગ્નિ જ્યાં હોય ત્યાં ઉષ્ણ રહેવાનો જ બરફનો ધર્મ જે શીતળતા જ્યાં બરફ ત્યાં શીતળ રહેવાનો શીતળતા હોવાની સૂર્યનો ધર્મ જે પ્રકાશ જ્યાં સૂર્યનો પ્રકાશ રહેવાનો તેમ જન્મવું એ આત્માનો ધર્મ હોય તો જ્યાં આત્મા હશે ત્યાં જન્મ થવાનો જ મરવું એ આત્માનો ધર્મ હોય તો જ્યાં આત્મા છે મૃત્યુ હોવાનું તો શું કરીશું ભગવાન પરમ સૂર્ય ઉગે એટલે પ્રકાશ થવાનો એને રડીએ કે હશે જે કરવું એ કરો આ તો અવશ્યમ ભાવી નવું જે વસ્તુ અવશ્યમ ભાવી છે અર્થાત જે વસ્તુ થવાનું નહીં જશે એમાં શોક ધરવાનો કોઈ અવકાશ નથી ત્યાં મને યાદ છે ભૂતકાળની અંદર એક ત્યાં ટ્રેનની અંદર માણસો કકળાટ કરે મેં કહ્યું કે ઘણા બધું કે માણસ ગાંડો થઈ ગયો હશે ન્યુયોર્ક શહેરની અંદર ટ્રેનો હંમેશા અમુક મોડી જવાય અને બિચારો એટલા સમય થાય ત્યાં એવું છે કે અમુક સમય ના પહોંચ્યો અને મોડા પહોંચ્યો તો તમારી અડધો દિવસ જતી રહે બહુ તકલીફ થાય એટલે આ ટ્રેનમાં માણસ આવે
રોજ જે પછી હા નહીં ઘણીવાર સમજીએ પણ તમે ટાઈમસર અત્યારે જાય તો ટાઈમસર તો એ ટ્રેન પછી ઉભી રહે સિગ્નલ મળે ને એટલે 5 મિનિટ મોડી થઈ સિગ્નલ ના મળે હજી 10 મિનિટ મોડી થઈ 15 મિનિટ મોડી ને પછી જુદા નો અવાજ વાંચવા મળે અને ટ્રેનના ડબ્બા મળી બાબા હું આવું કરવા માંડે પછી તો આમ બોલું ફાયર આજે તમે ગાડી જ મૂકશે એ લોકો હું ઉભો ઉભો જ એને ખબર છે કે રોડ ટ્રેન મોડી થાય તો શું કામ જેનું મોડું થયું ધર્મ છે એ મોડી થવાની જ છે અને પછી તમે શું કરવા હતા એમાં આમ મોડું થવું એ ટ્રેનનો ધર્મ છે તો મોડી થશે જ શું આજે ટ્રેન સમયસર આવે તો નથી આવે ગઈકાલની ટ્રેન છે ટ્રેનનો ધર્મ છે અને તેની જે વસ્તુનો જે ધર્મ હોય એ ધર્મ તો એનો બદલાવાનો નથી અને તે જ કહે છે કે જન્મવત જન્મ જન્મવું એ જેનો ધર્મ છે એનો જન્મ થવાનો જ નાશવત નાશ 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 એનો ધર્મ છે એનો નાશ થવાનો જ અવશ્યમ ભાવે જે વસ્તુ છે એ અવશ્યમ ભાવે જે થવાની જ છે એ સવાર પણ સૂર્ય ઉગવાનો જ છે અને પછી આપણે કકાટ કરીએ તો નાશ નથી એ વસ્તુ છે તેથી શોક કરવાની યોગ્ય જરૂર નથી સ્વામી સૂર્ય ઉગે એટલે મારું માથું વિશે શોક કરો કે તો શોક નહીં કરવાનો દવા કરવાની શોક જુદી વસ્તુ છે ને દવા જુદી વસ્તુ છે તો આ સમજવાની વસ્તુ